नमस्कार मित्रों, मारी YouTube चैनल मैथ्स एचीवर में तमारू स्वागत छे। आज आपणे धोरण 10 चैप्टर नंबर 3 द्विचल सुरेख समीकरण युग्म नी अंदर अभ्यास करवा जई रह्या छे। तेनी अंदर आपणे स्वाध्याय 3.5 नो एक्जाम्पल 2 नंबर छे, तेनो आपणे एक्जाम्पल जोई रह्या छे। मित्रों, रकम तमारी समक्ष आ रीते छे के नीचेना सुरेख समीकरण युग्म ने ए अने बी नी कई किंमतों माटे अनंत उकेलो छे। मित्रों, अहीं बे समीकरण आपणे ने आप्या छे, तो एनी अंदर ए अने बी नी कई वेल्यू माटे अनंत उकेलो मळे ते आपणे शोधवानुं छे। आपणे सौ जाणीए छीए, ज्यारे पण समीकरण युग्म ने अनंत उकेलो होय तो तेना त्रणे त्रण गुणोत्तरो समान होय छे। मित्रों, तो सौ प्रथम ज्या समीकरण युग्म आप्युं छे तेने आपणे प्रमाणित स्वरूपमां फेरवीशुं। मित्रों, तो अहीं सौ प्रथम आपेल समीकरण युग्मने प्रमाणित स्वरूपमां फेरवता प्रमाणित स्वरूपमां फेरवता प्रमाणित स्वरूपमां आपणने ख्याल छे के x ચલ, y ચલ અને અચળ પદ એ બરાબરની ડાબી બાજુ હોય। મિત્રો, મારી પહેલું સમીકરણ 2x વત્તા 3y ઓછા 7 બરાબર 0, સમીકરણ 1 નંબર। બીજું સમીકરણ a ઓછા 2 x વત્તા a વત્તા b y, આખું પદ આપણે બરાબરની આ સાઈડ લઈ લઈએ છીએ, માઇનસ અંશની અંદર લખું 3a વત્તા b ઓછા 2 બરાબર। હવે આ સમીકરણ 2 થયું, આ સમીકરણ 1 થયું। હવે આ સમીકરણ યુગ્મને તેના પ્રમાણિત સ્વરૂપ સાથે સરખાવતા, અહીં સમીકરણ યુગ્મને પ્રમાણિત સ્વરૂપ સાથે સરખાવતા આપણે a1 ની કિંમત મળશે। a1 a1 મતલબ પ્રથમ સમીકરણનો સહગુણક x નો 2, b1 3 અને c1 -7, એ રીતે a2 a-b, b2 a+b અને c2 -3a+b -2 મળે। હવે આગળ વધીશું કે આપણને કીધું છે આપેલ સમીકરણ યુગ્મના ઉકેલ કેવા છે, અનંત અનંત શોધવાના છે। તો અનંત માટેની તમને શરત ક્યાં છે કે a1 ના છેદમાં a2 બરાબર b1 ના છેદમાં b2 બરાબર c1 ના છેદમાં c2 થવું જોઈએ। માટે a1 ના છેદમાં a2 મતલબ 2 ના છેદમાં a ઓછા b, b1 એટલે 3 ના છેદમાં a વત્તા b, c1 એટલે -7 છેદમાં -3a+2 ઓછા। હવે શું કરીશું મિત્રો, આપણે આ જે પ્રથમ બે છે પદો એ બંનેને આપણે સરખાવીશું। પ્રથમ બે પદોને આપણે સરખાવીશું તો આપણને કિંમત આ રીતે મળશે કે 2 ના છેદમાં a + b બરાબર 3 ના છેદમાં a - b બરાબર a + b। આ a + b આમ થશે ત્યારે ગુણાકાર થશે, મારે 2a + 2b, 3 વડે આ રીતે ગુણાકાર થશે, મારે 3a a વાળા પદો એક સાઈડ અને b વાળા પદો એક સાઈડ, માટે 2b અને b વાળું પદ આ સાઈડ હશે અને a વાળું પદ આ સાઈડ હશે, માટે 2b + 3b બરાબર 3a - 2b, માટે 5b બરાબર 1। આ જે કિંમત મળી એટલે સમીકરણ આપણે 3 કહીશું। હવે આગળ વધીએ કે હવે આ બીજા બાકીના જે અંતિમ પદો છે એને સરખાવીએ તો 3a + b, અને આ પદ સરખાય અહીં અંશ અને છેદ બંનેમાં માઇનસ છે, માટે બંને કિંમતો માઇનસ માઇનસ ધન થઈ જશે, માટે 7 3a - b ઓછા 2। હવે આ આમ ગુણાશે અને આમ ગુણાશે, માટે 9a + 3b ઓછા 6 બરાબર 7a + 7b। હવે શું કરીશું, એ વાળા અને બી વાળા પદો એક સાઈડ લઈ લીધું આપણે મિત્રો, તો આ
બંને બદલાશે લઈશું માટે 9 એ માંથી 7 ની જશે તો 2a બરાબર છે 3 ની માં ઓછા 7 ની જશે તો ઓછા 4 અને 6 આ સાઈડ લઈ જઈશું તો 6 10 હશે બરાબર છે ફરી વાર 7 ની આ સાઈડ આવશે તો 9 એ માંથી 7 એ બાદ થશે તો 2a 3 ની ધન છે 7 ની આ સાઈડ આવશે તો માઈનસ થશે માટે 4 ની થશે ઓછા માઈનસ ની નિશાની અને 6 આમ જશે તો ધન થશે આ સમીકરણ 4 સમીકરણ 3 ની કિંમત સમીકરણ 4 માં મૂકતા સમીકરણ 3 ની કિંમત સમીકરણ 4 માં મૂકતા તો શું મળશે આપણે a ની જગ્યાએ 5 મૂકવાનું છે 2 a ની જગ્યાએ મૂકી દઈએ 5 આ જે છે a ની જગ્યાએ 5 મૂકી દઈએ ઓછા 4b બરાબર 6 માટે 10b ઓછા 4b બરાબર 6 માટે 10b પરથી 4b જાય તો 6b बराबर 6 मतलब b बराबर 6 ने नीचे 6 मतलब b की वैल्यू मिली आपने 1 मिले अब इनकी वैल्यू समीकरण 3 में मुके तो b बराबर 1 समीकरण 3 में मुकता है समीकरण 3 में मुके दिए a बराबर 5 b की जगह 1 और a बराबर 5 मित्र आपने a की कीमत पड़ी 5 और b की कीमत पड़ी 1 तो आपने लिख सके छे કે આપેલ સમીકરણ યુગ્મ માટે a બરાબર 5 અને b બરાબર 1 માટે કેવો ઉકેલ મળે અનંત ઉકેલ મળે છે મિત્રો આપણે કેમ આ આદેશની ચોકડી ગુણાકારની કે લોગની રીતના કરી આપણને શરત લખેલી છે કે ઉકેલો અનંત છે માટે અનંત ઉકેલોનું જે સમીકરણ હતું એના ઉપરથી આપણે એ અનંત ની વેલ્યુ શોધી વિદ્યાર્થી મિત્રો આપણી સમક્ષ સ્વાધ્યાય 3.2 નો બીજા એક્ઝામ્પલ નો બીજો એક્ઝામ્પલ છે એની રકમ નીચે પ્રમાણે છે કે નીચેના સુરેખ સમીકરણ યુગ્મને k ની કઈ કિંમતો માટે ઉકેલ ન મળે તેની અંદર આપણને બે સમીકરણ યુગ્મ આપેલા છે સૌ પ્રથમ તો આપણે તેને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવીશું મિત્રો લખી સૌ પ્રથમ આપેલ સમીકરણ યુગ્મને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવતા પ્રમાણિત સ્વરૂપમાં ફેરવતા મારે 3x વત્તા y ઓછા 1 બરાબર 0 સમીકરણ 1 2k માઇનસ 1 x વત્તા k માઇનસ 1 y ઓછા કોન્સ્ટન્ટ લખી 2k પ્લસ 1 બરાબર 0 સમીકરણ 2 હવે મિત્રો શું કરીએ આ સમીકરણ 1 અને સમીકરણ 2 ને તેના પ્રમાણિત સ્વરૂપ સાથે સરખાવીશું તો a1 a2 b1 b2 અને c1 અને c2 ની કિંમત આપણને મળશે અહીં જે સમીકરણ યુગ્મ છે એ સમીકરણ યુગ્મને તેના પ્રમાણિત સ્વરૂપ સાથે સરખાવતા મને શું થશે e1 બરાબર 3 e2 બરાબર 2 k માઇનસ 1 b1 બરાબર 1 b2 બરાબર k માઇનસ 1 c1 बराबर माइनस 1 c2 बराबर माइनस 2k प्लस 1 હવે આપણે જોયું છે કે આપેલ સમીકરણ યુગ્મને ઉકેલ ન મળે તો આપણે દરેક જણ જાણીએ છીએ કે સમીકરણ યુગ્મને ઉકેલ ન મળે તે માટેની શરત કઈ છે લખીએ જો સમીકરણ યુગ્મને ઉકેલ ન મળે તે માટેની શરત કઈ છે મિત્રો a1 ના છેદમાં b2 બરાબર b1 ના છેદમાં b2 નોટ ઇક્વલ ટુ c1 ના છેદમાં c2 આ શરત છે ઉકેલ ન મળે તેના માટે તો એ કિંમતો મૂકી દઈએ a1 ના છેદમાં a2 b1 ના છેદમાં b2 ની કિંમતો મૂકી દઈએ આપણે a1 શું છે 3 ના છેદમાં 2a માઇનસ 1 b1 શું છે કે 1 ઓછા k માઇનસ 1 નોટ ઇઝ ઇક્વલ ટુ c1 શું છે -1 ના છેદમાં -2k -1
હવે આપણે જે આ બે પ્રથમ પદો છે તેની કિંમત ની સરખામણી તો આપણને આ રીતે જશે c 2k 1 બરાબર 1 k 1 આ પદ આમ ગુણાશે આ પદ આમ ગુણાશે અને શું થશે 3k 3 બરાબર 2k 2k વાળું પદ આમ આવશે p પદ આમ જશે અને 3k ઓછા 2k ઓછા 1 પ્લસ 3 માટે k બરાબર 2 તો એ k ની કિંમત મળી તો એ તમે લખી શકો કે k બરાબર 2 માટે આપેલ સુરેખ સમીકરણ યુગ્મને k બરાબર 2 ની કિંમત માટે આપેલ સુરેખ સમીકરણ યુગ્મને ઉકેલ મળે નહીં વિદ્યાર્થી મિત્રો હવે આપણી જોડે એક નવો એક્ઝામ્પલ છે સ્વાધ્યાય 3.5.3 નીચેના સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ આદેશની રીતે અને ચોકડી ગુણાકારની રીતે શોધો મિત્રો તો સૌ પ્રથમ આપણે આદેશની રીતે ઉકેલ શોધીશું મિત્રો આ સમીકરણ યુગ્મનો ત્યારબાદ ચોકડી ગુણાકારની રીતે શોધીશું તો આદેશની રીતે શોધવા માટે સૌ પ્રથમ આપણે લખીશું કે આદેશની રીતે સમીકરણ 2 માં સહગુણકોની કિંમત જે છે એ નાની છે માટે આપણે સમીકરણ 2 ની મદદથી વાયનો આદેશ લઈશું તો એ લખીશું અહીં સમીકરણ 2 પરથી y નો આદેશ લેતા મને y નો આદેશ લઈએ તો 2y જે x ચલ ની જે x ચલ જોડે જે કિંમત છે બધી બરાબર ની આશા લઈએ તો cos ઓછા 3x ત્યારબાદ y જોડે જે કિંમત છે એ કિંમત નીચે જતી રહે મને 4 ઓછા 3x ના છેદનો 2 આ સમીકરણ 3 મળે હવે મિત્રો આપણે જાણીએ છીએ કે આપણે સમીકરણ 2 ને પરથી આદેશ લીધો અને જે કિંમત મળી તો 2 પરથી આદેશ લીધો તો આ જે કિંમત મળી એ સમીકરણ 2 માં ના મૂકતા આપણે સમીકરણ 1 માં મૂકવી પડે તો અહીં લખીએ અહીં y બરાબર 4x ઓછા 3x છે તો 2 ની કિંમત સમીકરણ 1 માં મૂકતા સમીકરણ 1 લખી દઈએ આપણે 8x વત્તા 5y બરાબર 9 જ્યાં y ની જગ્યાએ આપણે આ કિંમત મૂકી મળી રાખે 8x બરાબર 5 વત્તા 4 ઓછા 3x છેદમાં 2 બરાબર 9 હવે આ 2 લસાઅ કરશે તો 2 અહીં ગુણાશે 8 2 16x 5 4 જોડે ગુણાશે 5 4 20 5 નો ગુણાકાર 3 જોડે થશે પણ માઇનસ થઈ જશે માટે 15x જે 2 લસાઅ એ 2 9 જોડે ગુણાશે એટલે 9 2 18 માટે આપણે મિત્રો જોઈએ છે 16 માંથી 15 x જાય તો 1 x જ્યાં 20 આમ જશે તો ઓછા 20 વત્તા 18 માટે x ની કિંમત આપણને મળશે માઇનસ 2 તો x ની કિંમત પડી હવે આ x ની કિંમત છે તમે કોઈ પણ સમીકરણમાં મૂકી શકો 1 નંબર 2 નંબર અથવા 3 નંબર 3 નંબરમાં મૂકશો તો તમને સરળતા રહેશે માટે આપણે લખીએ x બરાબર માઇનસ 2 ની કિંમત સમીકરણ 3 માં મૂકતા માટે સમીકરણ 3 માં મૂકવા તો y બરાબર 4 ઓછા 3 x ની જગ્યાએ માઇનસ 2 છેદમાં 2 માટે 4 ઓછા 3 2 6 પણ કેવા માઇનસ 6 અને આગળ માઇનસ છે માટે ધન 6 છેદમાં 2 બરાબર 6 અને 4 10 ના છેદમાં 2 માટે y બરાબર કેટલા મળશે મિત્રો 5 મળશે તો આદેશની રીતે આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ માં x ની કિંમત માઇનસ 2 અને y ની કિંમત 5 મળે છે હવે આપણે આગળ જોઈએ તેમ ચોકડી ગુણાકારની રીત શોધવાની છે અને ચોકડી ગુણાકારની રીતમાં જે સમીકરણ યુગ્મમાં આપેલું છે તેને સૌપ્રથમ તો આપણે પ્રમાણિત સ્વરૂપમાં ફેરવવું પડે છે તો આપણે લખીએ અહીં લખીએ ચોકડી ગુણાકારની રીત લખીએ આપેલ
समीकरण युग्मने प्रमाणित स्वरूप में मेळवता प्रमाणित स्वरूप फेरवा पड़े तो आप जाए कि दरेक चल किमतों अचल पद की किमतों बराबर एक साइड जती है आ समीकरण थ्री एक्स वत्ता टू वाई ओछा फोर बराबर जीरो समीकरण दे दी हमें आ समीकरण एक और समीकरण बे ने तेना प्रमाणित स्वरूप साथ सरखाई पहला के अही आप समीकरण युग्मने तेना प्रमाणित स्वरूप साथ सरखावता स्वरूप साथ सरखावता ए वन बराबर आठ ए टू बराबर त्रण बी वन बराबर पांच बी टू बराबर बे सी वन बराबर माइनस नाइन सी टू बराबर माइनस फोर मैं आप जी गए एक्स नीचे शू मूकीशू जे एक्सना सहगुणकों से सीवाय पांच अचल पद सहगुणकों माइनस नाइन माइनस फोर त्यारबाद वाय नीचे वाय सहगुणकों ना लेवाय y सीवाय ना जे सर अचल पद ना तो लखेला छे अचल पद सीवाय ना आगे x ना तो 8 अभी 3 ત્યાર બાદ अचल पद 1 तो अचल पद ની નીચે આપણે જોઈએ તો अचल पद ના જે સહગુણકો છે તે સિવાય ના 8 અને 3 એ તો લખેલા છે તો હવે 5 અને 2 હવે આપણે શું કરીશું x આને કૌંસ બનાવીશું ને 2 ઓછા 25 એટલે કૌંસ બરાબર y આ રીતે કૌંસ બનાવીશું હવે શું કરીશું મિત્રો આગળ જઈએ x માઇનસ 20 અને માઇનસ માઇનસ પ્લસ થઈ જશે મારી આગળ y બરાબર માઇનસ 27 માઇનસ માઇનસ પ્લસ થઈ જશે મારી પ્લસ 32 અને 1 16માંથી 15 જાય તો માટે આપણે જોઈશું કે x માઇનસ 20 માંથી 18 જાય તો માઇનસ 2 બરાબર y 5 બરાબર 1 ના છેદમાં 1 હવે શું કરીશું મિત્રો આ x મારી જે છે a ને આપણે અચળ પદ સાથે સરખાવીશું માટે x ના છેદમાં માઇનસ 2 બરાબર 1 ના છેદમાં 1 અને માઇનસ 2 ઉપર જશે તો x બરાબર માઇનસ 2 x ની કિંમત મળશે માઇનસ 2 તે જ પ્રમાણે આ y ના જે કિંમત છે એના અચળ પદ સાથે સરખાવીશું y ના છેદમાં 5 બરાબર 1 ના છેદમાં 5 ઉપર જશે માટે y બરાબર 5 મળશે હવે મિત્રો આપણી સમક્ષ ઉદાહરણ 15 ની કિંમત છે p ની કઈ કિંમત થી નીચે આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ અનન્ય મળે મિત્રો આપણને અનન્ય ઉકેલ મળે p ની કઈ કિંમત માટે તે શોધવાનો છે તે માટે આપણને બે સમીકરણ યુગ્મ આપ્યા છે સમીકરણ યુગ્મ તેના પ્રમાણિત સ્વરૂપમાં છે માટે આપણે આ સમીકરણ 1 અને સમીકરણ 2 કહીશું સૌપ્રથમ તો આપણે એવું લખીશું કે આપેલ સમીકરણ યુગ્મને તેના પ્રમાણિત સ્વરૂપ સાથે સરખાવીશું તેના પ્રમાણિત સ્વરૂપ સાથે સરખાવતા મિત્રો એ વન બરાબર મળશે 4 એ ટુ બરાબર મળશે 2 બી વન બરાબર 3 મળશે બી ટુ બરાબર 2 મળશે સી વન બરાબર 8 C2 બરાબર 2 I1 I2 B1 B2 C1 C2 હવે પહેલા તો એ લખ્યું છે કે સમીકરણ યુગ્મનો ઉકેલ અનન્ય મળે તેના માટેની શરત કઈ એ લખી આપે તો આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ
अनन्य मळे ते माटेनी शरत कई छे मित्रों आपणे जाणी छे a1 ना छेदमां a2 नॉट इज इक्वल टू b1 ना छेदमां b માટે c1 ના છેદમાં c2 લખવાની કોઈ જરૂર નથી આ બે થઈ જાય a1 ના છેદમાં a2 નોટ ઇઝ ઇક્વલ ટુ b1 ના છેદમાં b2 હોય તો તેનો ઉકેલ આપણને અનન્ય પડે માટે આપણે a1 ની કિંમત લખીશું 4 ના છેદમાં એટલે નોટ ઇઝ ઇક્વલ ટુ b1 ની કિંમત લખીશું b ના છેદમાં બરાબર છે આ બે આવી જશે માટે 4 ગુણ્યા 2 ના છેદમાં નોટ ઇઝ ઇક્વલ ટુ b બે બે આવી જશે માટે લખાય 4 નોટ ઇઝ ઇક્વલ ટુ b मतलब अहीं लखी सके पी नी चार सीवाय नी तमाम कीमतों माटे आपे समीकरण युग्मने अनन्य उकेल मळे पी नी चार सीवाय नी जेटली पण कीमतो होय बधी ज कीमतो माटे आपे समीकरण युग्मने अनन्य उकेल मळे चार किंमत मळे तो तेने अनन्य उकेल मळतो नथी मित्रो त्यारबाद उदाहरण 16 तरफ जईए तो तेमा पण आपणे ए रीतनो दाखलो करी चुक्या छे अगाउ छतां पण फरी वार लईए के k ની કઈ કિંમતો માટે નીચે આપે સુરેખ સમીકરણ યુગ્મને અનંત ઉકેલો મળે મિત્રો પ્રમાણિત સ્વરૂપમાં છે માટે આપેલ સમીકરણને એક અને આ સમીકરણને બે કહીશું સૌપ્રથમ કે આપેલ સમીકરણ યુગ્મને તેના પ્રમાણિત સ્વરૂપ સાથે સરખાવતા લખ્યા આપેલ સમીકરણ યુગ્મને તેના પ્રમાણિત સ્વરૂપ સાથે સરખાવતા a1 बराबर के a2 बराबर 12 b1 बराबर 3 b2 बराबर k c1 बराबर माइनस a माइनस 3 c2 बराबर माइनस k હવે આપણે જાણીએ કે સમીકરણ યુગ્મને અનંત ઉકેલો મળે તો લખીએ કે સમીકરણ યુગ્મને સમીકરણ યુગ્મને અનંત ઉકેલો મળે તે માટેની શરત સમીકરણ યુગ્મને અનંત ઉકેલ મળે તે માટેની શરત કઈ છે આપણે સૌ જાણીએ છીએ કે a1 ના છેદમાં a2 બરાબર b1 ના છેદમાં b2 બરાબર c1 ના છેદમાં c2 જો આવું થાય તો સમીકરણ યુગ્મને અનંત ઉકેલ મળે તો માટે આપણે સૌપ્રથમ એની કિંમત લખીએ k ના છેદમાં 12 બરાબર 3 ના છેદમાં k બરાબર માઇનસ k ઓછા 3 છેદમાં માઇનસ k હવે શું કરીશું મિત્રો પહેલા જે બે કિંમતો છે એ કિંમતોને આપણે સરખાવીશું તો k ના છેદમાં 12 બરાબર 3 ના છેદમાં k માટે k ઉપર જશે 12 આમ જશે આ સાઈડ આવશે ને 12 આ સાઈડ જશે માટે શું થશે k ગુણ્યા k એટલે k નો વર્ગ બરાબર 36 માટે એનો વર્ગ શું કરીએ તો પ્લસ માઇનસ 6 મળે k ની બે કિંમતો મળે ધન 6 નું વર્ગમૂળ ધન 6 નો વર્ગ પણ 36 થાય અને માઇનસ 6 નો વર્ગ પણ 36 થાય એટલે પ્લસ માઇનસ 6 નું વર્ગ હવે આ બે કિંમતો સરખાવીએ મિત્રો આપણે 3 ના છેદમાં k બરાબર માઇનસ ઉપર માઇનસ અને નીચે માઇનસ છે એટલે આપણે કોઈ લખતા નથી બંને માઇનસ ઉડી ગયા એવું સમજીએ છીએ ઉપર નીચે અંશ છેદમાં માઇનસ ઉડી ગયા અહીં કે આ સાઈડ હશે ના કે આ સાઈડ પણ હશે મારે થી કે બરાબર કે નો વર્ગ ઓછા થી આ થી કે આ સાઈડ લો આ સાઈડ જીરો થાય મારે કે નો વર્ગ ઓછા થી કે ના થી કે આમ હશે ઓછા થાય મારે જીરો કે નો વર્ગ ઓછા 60 જીરો k કોમન મારે k ઓછા 6 એનો મતલબ એવું લખાશે k બરાબર 0 અથવા k ઓછા 6 બરાબર 0 મારે લખીએ k બરાબર 0 અથવા k ઓછા 6 બરાબર 0 મારે k બરાબર 0 અથવા k બરાબર 6 તો એ k ની કે કિંમત હોય ધન 6 હોય k માઇનસ 0 હવે આપણે ચકાસવાનું છે કે k ની કઈ કિંમતો માટે ત્રણ કિંમત મળે છે 0 મળે છે
धन जो मे माइनस ओगनीस तो के कई किंमत मे आ समीकरण युग्म ने अनंत उकेलो तो ये आप चकासी मित्रों तो पहला तो लखी दी है कि अपने के बराबर जे आ समीकरण आज समीकरण पद आया है एम किंमत मूक बराबर है के बराबर आए वन छेद में टू बी वन छेद में बी टू सी वन छेद में सी टू थवे के बराबर जीरो मूक पहला तो किंमत लखी का के छेद में बार बराबर थ्री ना छेद में के बराबर के ओछा थ्री छेद में के हूँ लखू के बराबर जीरो मैं के बराबर जीरो मे मूक तो शू जीरो छेद में बार के छेद में बार एटी किंमत शू जीरो त्रणना छेद में के ज्या के जगह हूँ जीरो मूकीश नीचे जीरो आशे तो ये उकेल अनंत मैसे क्यों मैं अनंत इन्फिनिटी थी जैसे जयरे के ओछा थ्री छेद में के एम पर एवं के जगह जीरो मूकीश तो आ किमत पर इन्फिनिटी એનો મતલબ એવું થયું આ ત્રણે વચ્ચે બરાબરની નિશાની થતી નથી કે બરાબર જીરો માટે આ બરાબર થતું નથી કે બરાબર જીરો માટે એ વનના છેદમાં એ ટુ બી વનના છેદમાં બી ટુ સી વનના છેદમાં સી ટુ થતા નથી માટે લખાય કે બરાબર જીરો માટે એ વનના છેદમાં એ ટુ નોટ ઇઝ ઇક્વલ ટુ બી વનના છેદમાં બી ટુ નોટ ઇઝ ઇક્વલ ટુ સી વનના છેદમાં સી ટુ આવું થાય છે સરખું નથી થતું માટે આનો ઉકેલ ના મળે ત્યારબાદ આપણે કે બરાબર સિક્સ માટે કરી એ બરાબર સિક્સ માટે કરીએ તો એના છેદમાં બાર બરાબર છ ના છેદમાં બાર બરાબર એક રૂપિયા ત્યારબાદ બીજી કિંમત છે થ્રી ના છેદમાં કે ત્રણ એ કિંમત છ મૂકી તો એક રૂપિયા ત્યારબાદ કે ઓછા ત્રણ ના છેદમાં કે એ કિંમત મૂકી છ ઓછા ત્રણ ના છેદમાં છ માટે ત્રણ ના છેદમાં છ બરાબર એક રૂપિયા તો મિત્રો તમે જોઈ શકો છો કે કે બરાબર છ માટે ત્રણે ત્રણ કિંમત સમાન મળે છે માટે તમે લખી શકો છો કે આપેલ સુરેખ સમીકરણ યુગ્મને કે બરાબર છ માટે અનંત ઉકેલ મળે છે આ તો ફક્ત ચકાસણી જ છે મિત્રો દાખલામાં લખવાની કોઈ જરૂર નથી ફક્ત ચકાસી જ લેવાનું છે બરાબર છતાં પણ આપણે ચકાસીએ કે બરાબર માઇનસ સિક્સ માટે શું થાય છે મિત્રો એ ચકાસીએ તો કે ના છેદમાં બાર ચાલો કે ની જગ્યાએ માઇનસ સિક્સ મૂકો તો શું થશે માઇનસ વન મૂક્યા આવશે ચાલો થ્રી ના છેદમાં કે ની જગ્યાએ માઇનસ સિક્સ મૂકો તો માઇનસ વન રૂપિયા સ્થાપન થયું તો કે ઓછા થ્રી ના છેદમાં કે એની જગ્યાએ માઇનસ સિક્સ મૂકો પછી શું થશે માઇનસ નાઇન ના છેદમાં માઇનસ સિક્સ પછી શું થશે થ્રી ગુણ્યા થ્રી અથવા તો માઇનસ નાઇન છેદમાં સિક્સ સમજી લો આપણે અતિશંશી સ્વરૂપ નથી આપતા તો આ ત્રણે સમાન નથી થયા માટે આપણે ચકાસી કે બરાબર છ માટે આપેલ સુરેખ સમીકરણ યુગ્મને અનંત ઉકેલ મળે છે માટે લખી અહીં કે બરાબર છ માટે જ આપેલ સુરેખ સમીકરણ યુગ્મને અનંત ઉકેલો